હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું રસમલાઈ, જેને બનાવવી ખૂબ જ સરળ છે અને આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. તો સૌપ્રથમ આપણે એ માટેની સામગ્રી જોઈ લઈએ. તો રસમલાઈ બનાવવા માટે મેં અહીં લીધું છે ફૂલ ફેટ મિલ્ક, જે 750 ml છે. એને આપણે રબડી બનાવવા માટે યુઝ કરીશું. 1/4 કપ જેટલી ખાંડ લીધી છે, જેને આપણે રબડીમાં નાખશું. પિસ્તાની કતરણ 1 ચમચી લીધી છે. બદામની કતરણ 1 ચમચી, અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર અને 1 કપ જેટલી ખાંડ લીધી છે, જેની આપણે ચાસણી બનાવશું. અને 4 કપ પાણી નાખશું ચાસણીમાં. આ કેસર યલો ફૂડ કલર છે, જેને આપણે રબડીમાં નાખશું. આ લીંબુનો રસ લીધો છે, એક નાની સાઇઝના લીંબુનો રસ લઈ લીધો છે, જેનાથી આપણે દૂધ ફાડીને પનીર બનાવશું. અડધી ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે. અને આ 750 ml જેટલું ગાયનું દૂધ છે, જેનાથી આપણે પનીર બનાવશું. તો મેં ગાયનું દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. પનીર બનાવવા માટે આપણને ગાયનું જ દૂધ જોઈશે. આમાં એક ઉભરો આવે પછી જ આપણે એમાં લીંબુનો રસ નાખશું. તો આ દૂધમાં ઉભરો આવી ગયો છે. હવે આપણે એમાં ધીમે ધીમે લીંબુનો રસ નાખતા જશું અને આ રીતે ચમચાથી હલાવતા જશું. દૂધમાં ઉભરો આવે પછી જ એમાં લીંબુનો રસ નાખવાનો છે. હજી થોડો રસ નાખશું અને ગેસની ફ્લેમ સ્લો કરી દેશું. તો આપણું દૂધ ફાટી ગયું છે, દૂધમાંથી પનીર અલગ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેશું. હવે લીંબુના રસની કોઈ જરૂર નથી. તો હવે આની કોઈ જરૂર નથી. હવે એમાં આપણે ઠંડુ પાણી નાખશું, જેથી આની કુકિંગ પ્રોસેસ અટકી જાય. તો આ રીતે ઠંડુ પાણી નાખવાથી આપણું જે પનીર છે સોફ્ટ જ રહેશે, કડક નહીં થઈ જાય. તો હવે આપણે આ પનીરને ગાળી લેશું. તો મેં એક તપેલીની ઉપર કાણાવાળો આ રીતે ચાણો મૂકીને એના ઉપર સફેદ કોટનનું કપડું મૂકી દીધું છે. તો હવે આપણે એમાં આપણું પનીર નાખી દઈશું. સફેદ કપડું જ યુઝ કરવાનું છે, જેથી કલર ના ઉતરે. તો હવે એના ઉપર ઠંડુ પાણી નાખતા જશું. તો ઠંડુ પાણી નાખીને એને સારી રીતે ધોઈ લેવાનું છે, જેથી લીંબુના રસની ખાટી ફ્લેવર જતી રહે અને ઠંડા પાણીથી ધોવાથી આપણું પનીર પણ સોફ્ટ રહે. તો મેં આને સારી રીતે ધોઈ લીધું છે. તો હવે આપણે એને સારી રીતે નીચોવી લઈશું, જેથી પનીરમાંથી બધું જ પાણી નીકળી જાય. તો આ રીતે દબાવીને બધું જ પાણી નીચોવી લેવાનું છે. તો હવે આને આપણે 20 મિનિટ માટે લટકાવી દઈશું, જેથી આને બધું જ પાણી નીકળી જાય. ત્યાં સુધી મેં એક પેનમાં ફૂલ ફેટ મિલ્ક ગરમ કરવા મૂકી દીધું છે, જેમાંથી આપણે રસમલાઈની રબડી બનાવશું. તો આમાં આપણે એક ઉભરો આવવા દેશું. તો આ દૂધમાં ઉભરો આવી ગયો છે. હવે આપણે એમાં બદામની કતરણ નાખી દઈશું. પિસ્તાની કતરણ પણ નાખી દઈશું. ઇલાયચી પાવડર નાખશું. ખાંડ પણ નાખી દઈશું. મેં અહીં 1/4 કપ જેટલી ખાંડ લીધી છે, તમે ચાહો તો વધારે પણ લઈ શકો છો. તો હવે આપણે આને ધીમા તાપે થોડુંક ગાળું થાય ત્યાં સુધી ઉકાળશું. તો આ દૂધ આપણું થોડુંક ગાળું થઈ ગયું છે. હવે આપણે એમાં કેસર યલો ફૂડ કલર નાખશું. ચપટી ફૂડ કલરને મેં 1 ચમચી પાણીમાં ઉગાડી લીધો હતો
કલર નાખવાથી રબડીનો કલર ખૂબ જ સરસ આવડે છે. તો આ દૂધને હજી આપણે થોડું ગાઢું કરશું. તો આ દૂધ આપણું ગાઢું થઈ ગયું છે. વધારે ગાઢું નથી કરવાનું. આ રીતનું થોડુંક પતલું જ રાખવાનું છે, નહીં તો આપણી રસમલાઈ રબડીને એબ્ઝોર્બ જ નહીં કરે અને ઠંડુ થયા પછી આ વધારે ગાઢું થશે. તો આ રબડીને આપણે હવે ઠંડી કરવાની છે. તો આ બાઉલમાં કાઢી લેશું, જેથી જલ્દીથી ઠંડી પડી જાય. તો આ રબડીને બાઉલમાં મેં કાઢી લીધી છે. હવે આને હું ફ્રીજમાં મૂકી દઈશ ઠંડુ કરવા માટે. તો આપણા પનીરમાંથી પણ બધું જ પાણી નીકળી ગયું છે. મેં આને 20 મિનિટ માટે નળની નીચે લટકાવી દીધું હતું. તો હવે આને આપણે ખોલી લઈએ. બધું જ પાણી નીકળીને સરસ ડ્રાય થઈ ગયું છે આપણું પનીર. તો હવે આ પનીરને આપણે 5 થી 7 મિનિટ સુધી સારી રીતે સ્મૂથ થાય ત્યાં સુધી મસળવાનું છે. અડધી ચમચી કોર્નફ્લોર લીધો છે, એ પણ આમાં નાખી દેશું. તો હવે આને 5 થી 7 મિનિટ સુધી સ્મૂથ થાય ત્યાં સુધી મસળશું. તો આ પનીરને મેં પૂરી 5 મિનિટ સુધી મસળીને ચીકણું કરી લીધું છે. તો હવે આને આપણે ભેગો કરીને એમાંથી નાના નાના એક સરખા આકારના લુઆ તોડી લેશું. ધ્યાન રાખવું કે પનીરમાં સહેજ પણ પાણી ના રહેવું જોઈએ. તો આ રીતના એક જ સાઇઝના લુઆ તોડી લેવાના છે. તો આ બધા જ લુઆ મેં તોડી લીધા છે. તો હવે આ રીતે ગોળ કરીને હાથથી ચપટું કરી લેશું. અને આ રીતે બધા જ બનાવી લેશું. સહેજ પણ તિરાડ ના રહેવી જોઈએ. તો આ બધી જ રસમલાઈ મેં બનાવી લીધી છે. આટલા દૂધમાં ટોટલ 9 રસમલાઈ બની છે. તો હવે આપણે ચાસણી બનાવશું. તો ચાસણી માટે આ પેનમાં આપણે 1 કપ ખાંડ નાખશું અને 4 કપ પાણી નાખશું. આ ટોટલ 4 કપ પાણી છે. અને આ ખાંડને આપણે હવે ધીમા ગેસ પર ઓગળવા દેશું. તો આપણી ખાંડ સારી રીતે ઓગળી ગઈ છે અને ચાસણીમાં સરસ ઉભરો પણ આવી રહ્યો છે. તો આ બોલ્સને આપણે એક પછી એક ઉકળતી ચાસણીમાં નાખતા જશું. ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખવાની છે, જેથી ચાસણીમાં ઉભરો આવતો રહે. તો આ રસમલાઈને આપણે ઢાંકણું ઢાંકીને ટોટલ 12 મિનિટ સુધી ઉકળવા દેશું. તો 5-6 મિનિટ પછી આપણે આને એક વખત ફેરવી દેશું. ધ્યાનથી ફેરવવાનું છે, નહીંતર આપણી રસમલાઈ તૂટી જશે. તો આને આપણે હજી 5 થી 6 મિનિટ સુધી ફાસ્ટ ગેસ પર જ ઉકાળવાની છે. તો આ ઢાંકણું ઢાંકી દઉં છું. તો પૂરી 12 મિનિટ થઈ ગઈ છે. આપણી રસમલાઈ પણ ડબલ સાઇઝની થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ ઓફ કરીને એને ઠંડુ થવા માટે એક બાઉલમાં કાઢી લેશું. તો આ બાઉલમાં ચાસણી સાથે જ આપણે રસમલાઈને કાઢી લેવાની છે. ખૂબ જ સોફ્ટ અને સ્પોન્જી રસમલાઈ બની છે. બધો જ રસ પણ એને એબ્ઝોર્બ કરી લીધો છે. તો આ હમણાં ખૂબ જ ગરમ છે. તો આને 15 થી 20 મિનિટ માટે ઠંડુ કરી લેશું. પછી જ આપણે એને સર્વ કરશું. તો આપણી રસમલાઈ અને રબડી બંને સારી રીતે ઠંડી થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરી લેશું.
તો આ રીતે એક રસમલાઈ લઈને એને 2 હાથોની વચ્ચે દબાવીને ચાસણી કાઢી લેશું. જુઓ બધો જ રસ એબ્ઝોર્બ કરી લીધો છે સારી રીતે. તો હવે આપણે આની ઉપર રબડી નાખશું. રબડી આ રીતની થોડીક પતલી જ રાખવાની છે જેથી રસમલાઈ સારી રીતે રબડીને એબ્ઝોર્બ કરી શકે. તો આ રસમલાઈ મેં સર્વ કરી લીધી છે. એને આપણે પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણી સોફ્ટ અને સ્પોન્જી રસમલાઈ. તમે પણ આ રેસીપીને ચોક્કસથી એકવાર ઘરે ટ્રાય કરો. જો તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલો. જો તમારે મારી આ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.